આપણે રોજ છે ને અવનવા કપડાં સીવવા માટે કપડાને ચીપટી લેવાની જરૂર પડતી હોય છે, ક્રીઝ પાડવી પડતી હોય છે. જો આપણે કપડાં આવું સીધું કપડું છે ને આ રીતે આપણે ક્રીઝ પાડતા હોય છે, પણ એમાં કેવું બને છે કે કાપડમાં એક સરખી સાઇઝની ક્રીઝ પડતી નથી. તો આપણે એના માટે શું કરી શકીએ કે જેથી એક સરખી ક્રીઝ પડે? આવું એક રબર લઈએ ને, કાચું રબર એને 2-3 આંટી મારી દઈએ, પછી આ રીતે જો નીચે પેનલની અંદર ફસાવી દઈએ. રબર બરાબર ટાઈટ રહેવું જોઈએ, જો આ રીતે. અને દોરો છે ઉપર નીચેનો શટલનો અને સોયનો બેય જે રીતે રાખે છે, બસ રબર આ રીતે આપણે ફસાવી દઈએ. હવે કાપડ છે એને જ્યાં આપણે ક્રીઝ પાડવી છે કે પ્લીટ્સ લેવી છે, તો એક સરખી પ્લીટ્સ લેવા માટે જે જગ્યાએ લેવી છે ને ત્યાં કાપડને રાખી દઈશું બરાબર આ રીતે. હવે આપણે છે ને ધીમે ધીમે મશીનને ચલાવશું, મોટર જોડી લો ને ધીમે ધીમે મશીન ચલાવશું, જેથી કરીને કાપડને પાછળથી જરાય ખેંચશું નહીં, આપણે ખાલી પકડી રાખશું. ધીમે ધીમે મશીન ચલાવશું એટલે જો આ રીતે એક સરખા માપની પ્લીટ્સ એટલે ક્રીઝ પડે છે. આપણે કોઈ સ્કર્ટ સીવવું હોય, કોઈ નાના બાળકની શોર્ટી સીવવી હોય, અમરેલા ઘેરની કુર્તી સીવવી હોય, અવનવી પેટર્નના ફ્રોક સીવવા હોય, તો આપણે છે ને સીધા કાપડમાં આવી પ્લીટ્સની જરૂર પડે છે. તો એમાં હાથેથી ચીપટી મારીને જો આપણે પ્લીટ્સ બનાવીએ ને તો એક સરખી થતા નથી. જો આની અંદર સામાન્ય ટ્રીક છે, પણ કેવી સરસ મજાની એક સરખી ક્રીઝ પડે છે. તો તમે પણ કાચા રબરનો ઉપયોગ કરવાનો છે. માત્ર કાચા રબરને જો આ રીતે 3-4 આંટી મારી અને વાપરશો તો સરસ મજાની પ્લેટ્સ બનશે.